પ્રકરણ 16. સૂક્ષ્મ તપ. સ્વામીને દેહનો દ્રઢ અનાદર હતો એટલે પોતાના દેહને કષ્ટ આપવામાં ટેવાઈ ગયા હતા. જે મંડળમાં ગામડે જાય તે મંડળ માટે ગામોગામ પોતે જોડી માગવા જતા. ભિક્ષામાં જે કાંઈ અન્ન મળે તેમાંથી મંડળના મોટેરા સદગુરુ અને બીજા સાધુઓને પહેલાં પોતે જમાડતા, છેલ્લે જે બાકી રહેતું તે પોતે જમતા. કોઈ કોઈ વખત ભૂખ્યા પણ રહેવું પડે, પણ પોતે કોઈને જણાવવા દે નહીં. આમ તો પોતે સદા અર્ધી ભૂખ તો વેઠતા જ, વળી પોતે કેડ ઉપર એક દોરો બાંધી રાખતા અને શરીર માપી લેતા. કદાચ શરીર સહેજ પણ પુષ્ટ થયેલું જણાય તો ઉપવાસ કરી નાખતા. એક વખત મોટા રામદાસ સ્વામીની માગણીથી મહારાજે સ્વામીને તેમની સાથે ફરવા મોકલ્યા. એક ગામમાં પહોંચ્યા ત્યાં બે ત્રણ સંતોને તાવ આવ્યો, તેથી થોડું વધુ રોકાવાનું થયું. આ સંતોથી અનાજ લઈ શકાતું ન હતું, તેથી એક હરિભક્ત મઠ શેકીને લઈ આવ્યા. ફરસા મઠ ખાવા ગમે તેથી રામદાસ સ્વામીએ માદા સંતોને આપ્યા. પરંતુ મઠ તો ઘણા વધ્યા તેથી મંડળના સૌ સાધુઓને પણ વહેંચ્યા, છતાં એક શેર મઠ વધ્યા. રામદાસ સ્વામી તેની શી વ્યવસ્થા કરવી તે વિચારમાં પડ્યા. કારણ કે સંતો બધા તૃપ્ત થઈ ગયા હતા તેથી વધુ કોઈ ખાઈ શકે એમ હતું નહીં. વળી મહારાજે સૌને અપરિગ્રહ વ્રતનો નિયમ આપેલો તેથી સંગ્રહ પણ થાય નહીં. તેથી રામદાસ સ્વામીએ ફરીથી સંતોને વિનંતી કરી કે આ મઠ કોઈ જમી જાઓ તો ઠીક. ત્યારે હંમેશા ભૂખ સહન કરતા સ્વામી બોલ્યા, આપની ઈચ્છા હોય તો લાવો, હું જમી જાઉં. એમ કહી તે મઠ સ્વામી જમી ગયા. તે જોઈને રામદાસ સ્વામીએ કહ્યું, અહો સાધુરામ, રોજ આટલી ભૂખ વેઠો છો? સ્વામી એટલી ભૂખ કાયમ સહન કરતા. મહારાજ એક વખત વરતાલમાં હરિનવમીનો સમયો કરી ઉમરેઠ પધાર્યા. અહીં નંદરામ ઠાકરને ત્યાં મહારાજે સૌ સંતોને જાતે પીરસીને ખૂબ રસ રોટલી જમાડ્યા. સૌ જમી રહ્યા બાદ મહારાજે આંબાના ઝાડ નીચે શીતળ છાયામાં સભા કરી. ચૈત્ર મહિનો હતો એટલે તાપ ઘણો પડતો હતો. ખૂબ જમ્યા હોવાથી અને વળી માથે તાપ પણ ખૂબ પડતો હોવાથી સંતો અકળાતા હતા. તેમાં મહારાજે આજ્ઞા કરી કે સંતો, આજે તો તમે લોભિયાનું અન્ન જમ્યા છો માટે ઊભા ઊભા ઝીલણિયા કીર્તનો બોલો એટલે અન્ન પચી જાય. જ્યાં બેસવાનું જ કઠણ થઈ પડ્યું હતું ઊભા થઈ કીર્તનો બોલવા કોણ તૈયાર થાય? પણ જેમણે દેહનો અનાદર દ્રઢ કર્યો છે તેવા સ્વામી ઊભા થયા. સાથે તદ્રુપાનંદ સ્વામી પણ ઊભા થયા. સ્વામીને લગભગ 500 કીર્તનો કંઠે હતા. તે એક પછી એક કીર્તન ઝીલાવતા ગયા. એમ લગભગ 2 કલાક સુધી કીર્તન ભક્તિ ચાલી. મહારાજની ઈચ્છાથી આકાશ પણ વાદળાઓથી આચ્છાદિત રહ્યું ને સભા પછી તરત જ વરસાદ પડ્યો. પોતાની આજ્ઞાથી સ્વામીએ અવિરત કીર્તનો ગાયા તેથી મહારાજ બહુ રાજી થયા ને બોલ્યા કે તમારી ભક્તિથી વરસાદ થયો.